માતાની જગ્યામાં ગાદીપતિ મારી માં તાળની દેવી, મારી માં લીમડાવાળી ઉગતાની દેવી, મારો બાપ રખો લીમડાવાળી મારી માં નેલડી, વડલાવાળો મારો બાપ રખો અને જેનો સુરના દાદા મારી માં દશામાં પાવાની દેવી, મારા બાપ ઉકડિયાની દેવી, મારા બાપ તેજા પરમાની દેવી, એમની થોડી થોડી બધાની મીઠી મરજી, મીઠી દયા કે આવા સોમાહામાં કાર્યક્રમ થાય. અને મિત્રો જગ્યામાંથી કોઈ કોઈની કમાણી ન જાય, કોઈ કોઈની ગરીબી ન જાય, કોઈ કોઈના વડવાનો વ્યવહાર જાય. અમારા વલ્લભભાઈ વિશ્વાસી માણા, દયાળુ વિશ્વાસી માણા વલ્લભભાઈ, મારા પપ્પા ને બે દીધી વાત હતી કે ભાઈ ભગત કાર્યક્રમ કેમ કરશું, હે રૂપિયો વાપરવો ને મારી નાખ એ બહુ અઘરો છે, પણ જો હાસો આત્મો હોય ને મામા, અને જેના દિલની માલપા કે દેવી હાટું, મારા બાપ રખા હાટું જો 5-25 રૂપિયા વપરાઈ જાય ને તો એ તો 1000 હાથ વાળી છે, 1000 હાથ વાળો મારો બાપ રખો છે. અને 1 રૂપિયો આપો ને 17 રૂપિયાનો હિસાબ નો આપું ને તો મને તાળની દેવી ને, મને ઉગતાની દેવી મેલડી ને, મને રખા ને, મને ઉકળિયાની દેવી ને, મને તેજા પરમાની દેવી ને ખોટ લાગી જાય. હો મારી નાય, હો મારી નાય. અરે હાલ હાલ મારા વલ્લભ્યા હાલ, આ મથાવાળાની જગ્યાની માલપા મારી નાચ ને બોલાવું, રાજપગ ગરુડ પગ મારી દેવી માન્યતા, મારા બાપ રખાના માન્યતા હસરા ઉતારું. અને જો ખરા ચોમાસા જો આ મથાવાળાની જગ્યામાં રાજપગ ન ઉતારું ને તો મને દશા ને, મને મેહાલડી ને, મને રખા ને, મને ઉકળિયાની દેવી ને ખોટ લાગી જાય. હો મારી નાય, હો મારી નાય. કમાણીનો આશાપ, ગરીબી, કોક એવા આંખમાં કના ગરીબી હોય ને જગ્યામાં, એવી અમારા વલ્લભભાઈ કના ગરીબી હવા છે. એક આંખમાં સરાવર, બીજીમાં માતરવો. મારા નાના નાના બસડા વાલા લાગ્યા, મને લીમડાવાળી મેલડી ને, મને વડલાવાળા રખા ને, મને સૂરના દાદા ને, અને આવડિયા જગ્યાની ભાઈ મારા ખાટિયાની ગરીબી જવા દઉં, જુગ જાય, જુગનો પાયો જાય, સાદા દુલતનું તેજ રહે ત્યાં સુધી. અને આયા વિલાતી નડિયા હોય ને જો કાશ્મીરી બંગલાનો હસાબી નો બનાવી દઉં ને તો હિમાલયનો લખો મારી ઢાંકણીએ ભાગ લઈ જાય મારી સાહેબ. મારી માં લીમડાવાળી મેલડી, એમાં મારા બાપ રખાય ટેકો આવ્યો. અત્યારે કણુકો ભાંગીને મારો બાપ રખો બેઠો, મારો બાપ રખો કણુકો ભાંગીને બેઠો. મારી નબળ નાચનો, મારી વિશ્વાસી નાચનો, અરે મારી નાચ. અત્યારે મેં રખાય કામસિયા ભાંગ્યા ને, અને હવારે દી ઉગતાની દેવી મેલડી ને હું રખો ઉપર ઉભો રહે, ખોખલી લાકડી લઈ. જો મારી નાચની કમાણી, પણ મારી નાચની કમાણી ની, મારી રખાની, મારી તાળની દેવીની, મારા બાપ ઉકડિયાની દેવીની, મારી લીમડાવાળી મેલડીની કમાણી મારી નાચ. અને
કમાણી ખાધી પાછી પડું અને એક કણું કો ખવડાવે અને સહતર કણું કણું હિસાબ નો આવું ને તો મને લીમડા વાળી મેળડીને ખોટ લાગી જાય મારી નાની. બનાવી લાવ્યા મારા નાના નાના બસડા હે મારા દાદા ઉકડિયાની વસ્તી મારા સાયદને બનાવી લાવ્યા. અરે હું લીમડા વાળી મેરડી આવડિયા જીગેની મરપા ઉકડિયાની વસ્તી અમુક કોઈ આંગળી સિંગર અને એના પોસાનો હિસાબ નો આપું ને વડલાવાળો રખો અને હું દશા તો મને દશાને મને ઉકડિયાની દેવીને મને વડલાવાળા રખાને મને ઉકડિયાની દેવીને કાર્ય હોય નહીં મારી થાય. એમાં બન્યું એવું કારણ કે અહીંયા લખાણ એવું છે કે આવડિયા જગ્યાની મારી મારા ખાટા દાદાની ગરીબી હે મને વડલાવાળી મેળવીને મને વડલાવાળા રખાને મને લીમડાવાળી મેળવીને મને ખાટિયાની ગરીબી વાલી લાગી. અને મને ખાટિયા અઢી ઈંડળાનું મંડાણ માંડ્યું છે. અહીંયા કોઈ દેવસ્થાન નહીં, કોઈ દેવી નહીં, હે કોઈ ધામ નહીં. ત્યારે મારા દાદા ખાટિયાએ આવડિયા જગ્યાની મારી અઢી ઈંડળાનું મંડાણ માંડ્યું અને મારી માં સોરણિયા લીમડાની મેલડી પ્રગટ થઈ મારી નાય વિનો તલવાર લઈ હાબદી થઈ હાલો હાલો મારી વસ્તી હાલો આવડિયા જગ્યાની મારી પર નહીં પણ જો સુરતની જગ્યાની મારી પર કમાણી નો આપું ને તો મને મેલડીને ખોટ લાગી જાય મારી નાય. મારી નાચની હાર હતી હોય કોઈને ગરીબી હોય કોઈને ભાંગલ સાપડું હોય કોઈની દેવી અબાતી બની ગઈ હોય હું રખો મેળડી હોય અને જો એને હવડા હુકુકા ન બોલાવું ને તો મને મેળડીને મને રકાને મને દશાને ખોટ લાગે મારી નાચ. આ વલ્ભો વિશ્વાસી ભાંગલ સાબરું મારી જોઈએ જોઈએ હે તારું નામ લઈ તારું સ્મરણ કરી મારા બાપ રખાનું મારા બાપ ઉકડિયા તેજ્યા પરિમાની દેવીનું સ્મરણ કરી મારી લીમડાવાળી મેરડીનું સ્મરણ કરી અને મારા વડલાવાળા રખાનું નામ લે અને જો કોઈ યુગની અંદર ક્ષેત્રમાં ઊભો થાવ ક્ષેત્રમાં ઊભી થાવ તો મને વલ્ભા મને ખોટા બોલો મને ખોટા બોલી કે મારા દીકરા હે મારા મેઘાટ મરના મારા મેઘાટ મરના સાયા મારા મેઘાટ મરના સાયા દીદી પાવાની દેવી સમયની મલમાં મારા ખાતા દાદાએ અઢી ઈંડળાનું મંડાણ અહીંયા કોઈ દેવસ્થાનનો વાહો નહીં
અને નાના નાના બસડા તમારી મારી વસ્તીની જીવાયું ભાઈ હે કહું ખાટિયો કેવો મારે ખાટિયાની ગરીબી કેવી અરે આવડિયા જીની ભાઈ તમારા ખાટિયા અઢી ગણાનું બનાવ ભાઈ અને જો તોરણિયા લીમડે હીરિયાની દેવીએ હવા હો કામસ્યા માજનમાંથી લાવી અને મારી નાચને પરસાદી ખવડાવી એમ પરસાદી નો ખવડાવું ને તો તમારો તોરણિયો લીમડો લાજે મારે હું મ્યાલની ખાવ મારી નાચ ના ખવડાવું મારી નાચ હાવલો મારી ગુણિયા નાચો તારે મારી નાચ ના બસડા મનવાલા રાજા મન મ્યાલડી ના મન ખાટિયાની ગરીબી વાલી મન ખાટિયાની ગરીબી મન વાલી લાઈ મારા વડવાલા મન નબળાયા હુડા વાલા લાયા મારી નાચ જો સુરત જેવા શહેરની માલપા મને લીમડાવાળી મેરડી ના હબાર મને વડલાવાળા રખાના હબાર મને જેજા પરિમાની દેવીને મને ઉકડિયાની દેવી ના હબાર અને હું તારની દેવી હાંભળું હું રખો હાંભળું ઈવડી જગ્યાની માલપા જો તારા બસડાની સણ્યું નો અપાવું ને તો મને મેરડીને મને રખાના કોઈ ના ગમે ના ફૂલડાવરી હા મારી નાચ ના નબળાયા હું રાત નવાલા યહો મારી અને હવે કારણ કે અડધો કાર્યક્રમ તો પૂરો થઈ ગયો છે ત્રણનો સમય થયો છે મારી નાચ આનેથી કાંઈ નથી થતું હો હે પૈસેથી કાંઈ નથી થતું જો અમુક એવા આત્મા હોય અને વડવાની ગરીબી હોય અને કોઈ ભાંગલ માણા હોય વિશ્વાસી માણા હોય અરે મારી નાચ આપણે કેવી છે ને પસ્તી મસ્તી કરાવે પણ આવડિયા જગ્યાની મલપા નહીં આમ ઢાકા બગાડ હોતી જો વગર રૂપિયાનો વકીલ ન બની જાવ ને મારી નાચનો આશરો ન બની જાવ ને તો મને રખાની દેવીને મને તારની દેવીને મને બ્યાલરીને ખોટ ના ગમે જો સોમાં હું નો ગણતા હોય ઉનાળો નો ગણતા હોય ટાઈટ નો ગણતા હોય ને એને બસડા વાળા કહેવાય મારી નાચ અને કોઈ રાવા થાય કોઈ ડગડા થાય મારી નાચની અમુક કોઈ આંગળી સીંધે અને કુડી નજરા આંગળી સીંધે અને જો એને હવારે પોસાનો હિસાબ નો આપી દઉં ને અને મને રખાના માનતા ભજતા હોય એની મનોકામના પૂરી ન કરું ને તો મને રખાની દેવીને તારની દેવીને મને ચારને ફોટ લાગી જાય મારી તારું નામ લઈ મારા બાપ રખાનું નામ લઈ વિલેજની ધરતીમાં એ વડે હની ધરતીમાં મારા નાના બસડા મારા દેલે ઢાકેલા બસડાની ધણી રે મુજેની ધરતીમાં મારા નાના નાના બસડાનો માળો લઈ હુંગલામાં સામાન લઈને જાય મારા બાપ રખા મારી ઉપલાની દેવી સુરતની
જગ્યામાં જાય, મુંબઈની જગ્યામાં જાય, દિલ્હીની જગ્યાની જાય. અને મારી નાચ જો મારી નાચનો ધંધો ન હોય ને અને કદાચ જો આંબામાં કોકના પાંદડા હોય ને ક્યારી ન બનાવી દો તો મને રખા રખાની દેવીને ખોજ લાગી જાય. તું મારી કોરટ, તું મારો કાયદો, તું મારો કિરદાર, મારા બાપ રખા. તારા ગુણ નો પાર નહીં થાય મારા બાપ રખા. મારી કાળી વેલ ના ધણી, મારી નાક ના બસડા ના ધણી, અરે અમારી જીવાયુ મારો લોટલો મારો બાપ રખો દીદી. હમણાં ઘડીક પહેલા મારા બાપાએ કીધું કે જાણ મારા ને નત મારા આજાર ને પૂરા રાજ નર્તન્યો મારા નીંદર ભર્યો હોય ને પેટ ભર્યાનું કામ હોય. અત્યારે આમાં જે બેઠા ને પેટ ભર્યા નો કહેવાય મારી નાય. આ સોમાં હું આ કારો આ વરસાદની યાલી તારે મારી નાચ ને એમ થાય. આમાં આશીરા તો બધાને મારા બાપ રખાય, મારી માં મેરડી આપ્યા છે પણ નહીં આશીર્વાદ નથી દેવું. આજ તો મથાવાડાની જગ્યામાં મથાવાડાનો આશરો, મથાવાડાની જગ્યામાં જવું છે અને મારી ઉગતાની દેવીને મારા બાપ રોટલાવાળા રખાને એને નમવું છે. અને જો એને નમી જાય ને અને એનામાં 5 રૂપિયા વાપરી જાય ને અને જો એને 10 નો હિસાબ નો આપી દે ને તો મને રખાની દેવીને ખોટ લાગી જાય. હોય રણિયામણી એમાં નીર હોય નહીં, ઈ નદી સુલંકાર હોય મારી નાચો એ નદી હોય રણિયામણી પણ નદીની માલપા નીર નો હોય ને તો ઈ નદી સુલકાર લાગે. અને ભલા 52 વીઘાની વાડી હોય એમાં સજનના ઝાડવા હોય પણ જો ઝાડવામાં ફૂલડા ન હોય ને તો ઝાડવું સુલકાર લાગે મારી નાય. અને કદાચ ઈ ઝાડની માલપા ફૂલડા હોય પણ ફૂલડાના સૂકનારા ફૂંકનારા નો હોય ને તો ઈ ફૂલડા સુલકાર લાગે મારી નાય. વડલો કે વડલાયું હડકી મેલી જોને જૂના માળા. વડલો કે વડલાયું હડકી મરી નાચ વડલો કે વડલાયું હડકી ગઈ હવે વડલા હડકી ગઈ. હે પંખીડો ઉડી જાવ પાખું વાળા પંખી ઉડી જાવ. પણ તારે પંખીએ કીધું મારી ક્યાં ઉડી જાવ? આ દુઃખની મારીમાં તારી જગ્યામાં માળા બાંધ્યા છે. એમ નો ઉડાય મારે. તને સુખની ખબર હશે તારે કોણ દુખિયા બેઠા તને ખબર હશે મારી માલી બનાવાડી મેલડી. મારા દાદા ખાટિયાની ગરીબી તને વાલી, તને ખાટિયાની ગરીબી વાલી લાગી મારા બાપ રખા દીધી. મરવાલો મરવાલો વિહામો વાલો વિહામો વાલો મરવાલો તું જ મરવાલો વિહામો આગણે તું જ મારો યરધનો ભાગ્યો મારો બાપ રખો મારી ઉગતાની દેવી. જગ્યામાં હવા છે ગરીબી નબળ પાણી. હાલો હાલો મારા બસડો હાલો. આવડી આ જગ્યાની મલબા મારા દાદા ખાટીયાની ગરીબી વાલી લાગી. મને રખાને મને દશાને મને ઉકડિયાની દેવીને મને તેજા પરમાની દેવીને
આવડી જગ્યાની મલકો મારા નાના નાના પીવડા આધારે રધન કરે અને નબળા આહુડા હું લીમડાવાળી મેરડી નો નૂકી નાખું ને તો મને ખાંડુડી શરીવાળી દેવીને ખોટ લાગી જાય મારી મારો વાલો વિહામો મારો વાલો વિહામો મારો વાલો વિહામો વાલો વિહામો મારો વાલો પ્રાણી મારી ઉગતાની દેવી મારા દાદા ખાટિયાની ગરીબી તનવાલી લાઈ મારા દાદા ખાટિયાની ગરીબી તનવાલી લાઈ મારી માં બ્યાલડી મારા દાદા ખાટિયાની ગરીબી તનવાલી લાઈ અરે મારી ઉગતાની દેવી આવડી જગ્યાની મલકો મારા દાદા ખાટિયાની ગરીબી તનવાલી લાઈ અરે મારા બસડો આવડી જગ્યાની મલપા મને મેરડીને મહેમાન ગતિ કરાવી છે ને રખાવો જુતા તમારી મહેમાન ગતિમાં કોઈ ખોટ પડવા દઉં અને આ કામસિયા હવારે ખાવ એમાં કોઈ ખોટ પડવા દઉં અને કંકુના નો આપું ને તો મને લીમડાવાળી મેરડીને ખોટ લાગી જાય ખબર મારી માં લીમડાવાળી મેરડી આવડી જગ્યાની મલપા હતા રે તારા નામના ગુણ થાય હે તારું નામ લેવાય અને તારું નામ લેવી ને તો કદાચ 56,000 રૂવાણા બેઠા થઈ જાય અને મારા નાના નાના બસડાની જીવાઈ બની આવડી આ જગ્યાની મલપા મારા દુલિયા અત્યારે મને એક કણુકો આપો મને ઉકડિયાની વસ્તી અને હવારે સહતાનું કણુકાનો હિસાબ નો આપું ને તો મને લીમડાવાળી મેરડી મને વડલાવાળા રખાને ખોટ લાગી જાય સમય દાદા દંડડા કાપતા માસ જાય વર્ષો વીતતા જાય સૂરજ ભૂલી સાહેબા હે સખી આજ મારા મથાવાળા ગામમાં કંચન વર્યા મેઘ મારી આ માનવો આ કમાણી આ નવરંગો માનવો યાનો છે મારી નાય આ મારી માં મેરડીની કમાણીનો માનવો છે હે કે 2, 5, 25,000 50,000 લાખ રૂપિયા 2 લાખ 5,000 10,000 નું લેણું હોય નાના નાના બસડા તલકતા હોય નાના નાના બસડા તલકતા હોય કે મારી હવે ક્યાં જાવું હે મારી નાયક માતા 5 ના ભાવના 10 ના ભાવના રૂપિયા હોય સાંભળો મારી નાયક હે આવું લેણું હોય નાના નાના બસડા પ્રધાના કરા મારી દીવી મારો વાલો મારી નાચની માથા દુઃખ હોય મારી નાચની માથા દુઃખ હોય કેવું દુઃખ હોય કે મારી હવે ક્યાં ભરવા જવું મારે મારા બાપ રખા હવે ક્યાં જવું ત્યારે આપણા વડવાએ આ હમણાં ઘડીક પહેલા કીધું ને ખાટા દાદાએ 2.5 ઈંટડાનું મંડાણ માંડ્યું 2.5 ઈંટડાનું મંડાણ હુકામ માંડ્યું મારી નાય 2.5 ઈંટડાનું મંડાણ હુકામ માંડ્યું કોઈ મોજ મસ્તી કરવા હાટું નહીં કોઈ હારું લગાડવા હાટું નહીં
કદાચ જો હું ખાટ્યો આયા અઢી ઈંટડાનું મંડાણ માંડીશ ને તો મારી વસ્તીમાં તો દુઃખ આવશે ને, કાં તો લેણાનું, કાં તો દીકરાનું, કાં તો ઘરનું, કાં તો દેવીનું, ત્યારે મેરડી મારો બાપ રખો જવાબ દેશે. એટલે અઢી ઈંટડાનું મંડાણ માંડ્યું હોય મારી અને એ ખાતા બધાની અઢી ઈંટનું મંડાણ અત્યારે કામમાં આવ્યું. કેવું કામમાં આવ્યું? દુલિયો જાડે જાડે રોવે, મારી નાચે નાચે રોવે, મારે ક્યાં જાવું, મારે દુલિયા ને ક્યાં જાવું, મારી નાચ. તારે મારી માં મેરડી મારો બાપ ઓટલા વાળો રખો, મારો બાપ તેજા પરી મારી દેવીએ ટેકો આપ્યો. તને આવડી જીગીની મરકો મારી માં દશાએ ટેકો આપ્યો. અને મારા દુલિયા તું એક આવડું પાડશો ને સબરી ભાઈ ઘોડે, તા મને રામને ઓછું લાગે છે. તારા ખાટા બોર ખાધેલા મને મેલડી ને મીઠા લાગે મારા દુલિયા. તારા ખાટા બોર ખાધેલા મને મીઠા લાગ્યા મારી દેવી. એ સબરી કોને રામ મીઠા બોર ક્યારે લગાડ્યા? કે 14 વરા 15 વરા રામની વાટ જોતી હતો. સબરી વાટ જોતી હતી કે મારો રામ એક દી આવશે. એની કોને આવડી શીખેની મતલબ મારા ભાઈ દુલાને એવું હતું કે ક્યારેક મારો બાપ રખો, ક્યારેક મારો બાપ તેજા પરિમાની દેવી, ક્યારેક મારી માં લીમડા વાળી મેલડી આવશે. હો અને આમ નાનું માર્યું મારી નાચ તમારી. હવે અવડિયા કવડિયા ક્યાંથી કાઢવા અને કેમ દેવા? ત્યારે મારી માં મેરડીએ કીધું કે જો તું મારો લીલાગર માંડવો કરતો હોય ને મારા દુલિયા, તો તારા આંગુડા મેં સાંભળ્યા છે. જો કદાચ તારની દેવીની જગ્યાની મારી પાસે જો પાંદડા હોય એની ક્યારી નો બનાવી દઉં ને, રખો મેરડી તેજા પરિમાની દેવી સુરત નો રખો, હું તારની દેવી ઉપર ઉભી રહી જો પાંદડાની ક્યારી નો બનાવી દઉં ને, અને એ ક્યારીના ફળ તારા દીકરાને નો ખવડાવું ને, અને તારા અવડિયા કવડિયા નો દઈ દઉં ને, તો મને મેરડીને રખાને મને તેજા પરિમાની દેવીને ખોટ થઈ જાય. હાબડી ગઈ મારો બાપ રખો, હાબડી ગયો કાને કાના અરે મારા દુનિયા મારા વિશ્વાસી દીકરા, હે તારા નબળા હુડા, તારા દીકરાના નબળા હુડા, નાચેલાની દીકરીના નબળા હુડા ને મેરડીએ રખાયે તેજા પરિમાની દેવીએ સાંભળ્યા, બે તારની દેવીએ સાંભળ્યા. આવડિયા જીગેની મતો મારો લીલાગર માનવો કરતો હોય અને ફૂલની પાકડી કુવાના કાંઠે જો મને ગળુકો આપતો હોય ને, તો તારી માથે જે દુઃખ છે એ દુઃખ નો ભાગી નાખું ને, અને દુઃખ તો ભાગી નાખું, પણ આવડિયા જીગેની મલમાં જો કાશ્મીરી બંગલાનો હૈસાબી નો બનાવી દઉં ને, તો મને મેરડીને મને તેજા પરિમાની દેવીને મને વડલાવાળા રખાને ખોટ લાગી જાય. મને લાભુ નાની મને ગરીબી વાલી લાગી મારી લાજ. અરે આવડિયા જીગેની મને વલભાના નબળા હુડા, ઈના એકના નહીં પણ મારા બાપ ઉકડિયાની વસીના હવના નબળા હુડા વલા. એકા પરમેશ્વર કહેવાય. લાભુભાઈ માથે દુઃખ હતું, અને દુઃખ મારી માં મેરડી મારા બાપ રખાય, મારા બાપ ઉકડિયાની દેવી મારી કાળની દેવી ભાગ્યો મારી. કમરે લાભુડા તારા નાના દીકરા જો તારા ઝૂંપડાની મારીમાં રધન કરતા હોય ને, અને જો રધન મટાડી અને એને હસતા ન કરું ને, તો મને લીમડાવાળી મેરડીને મને વડલાવાળા રખાને મને તેજા પરિમાની દેવીને ખોટ લાગી જાય. બોલતા પવન મારા બોલતા પવન મારા બાપ ખામાં યુગતાની દેવી તને મનાવું.
સપનું આપ્યું હાલ હાલ મારા લાભુડા અંધવા રાજા કોને 4 વાગે સપનું આપું તારી મને દુઃખ હોય અને સુખનું સપનું ન આપું ને તો મને મેળડીને મને લીમડાવાળી મેળડીને મને વડલાવાળા રખાને મને તેજા પરિમારી દેવીને ખોટ લાગી જાય હો મારી નાય મને જોજે મારી નાચની માથા દુઃખ હોય તો મારા બાપ રખા તારા વિશ્વાસ તારા ભરોસે મારી નાચ પર બે હાલી ધરતીમાં હાલી નીકળા મારી દેવી મારા બાપ એ તારા વિશ્વાસ તારા ભરોસે મારી નાચ તારી જગ્યાની મલમાં આવો ખોર કરવા મારા નાના નાના બસડા લઈને જોજે કોકને રૂપિયાની ખોટ હોય કોકને દીકરીની ખોટ હોય જોજે જોજે મારી કોઈ મારી કારીવેર સમાજના દુઃખમાં ન રહેવા દે સુખમાં લઈ જઈ હે અને જો ઈ મને સુખ હશે તો તારી કને આવીને ઉભા રહેશે જો ઈ તારી હાડુસાની હેલી નો ગણતા હોય વરસાદ નો ગણતા હોય ને તો બારે બાર ભાગલાનો ધણી રહેજે મારા બાપ રખા મારી ઉગતાની દેવી હવે મારા બાપા રખાની મારા બાપ રામનગર ના ધણી મારા રામના ધણી રામના ધણી રામના મારા રામના ધણી તન કોણ મનાવશે તન કોણ રીઝવશે મારા ધણી તન કોણ મનાવશે કોણ રીઝવશે જીજી જીજી મારા બાપ રામનગર ના ધણી તન કોણ મનાવશે તન કોણ રીઝવશે મારા બાપ રખા મારા શ્યામ પરાના ધણી મારા રાજા હલાવજી આની દેવી ના માને હમણાં ઘડીક પહેલા મારા બાપાએ ગાયું આ કોકને સમજવા મળશે કારણ કે હું તો બધાનો આમાં દીકરો જ છું બધા મારી કરતા મોટા છે મારે તમને સમજાવવા ન પડે પણ આમાં સમજવા થોડું મળશે કેવું સમજવા મળશે કારણ કે રામનગરની જગ્યાની મલપા હમણાં ગાયું કે નાટેલાની દીકરીએ રધન કર્યા મારા રાજા રામલાની ગરીબી હોય ને તો આવું બધું થાય ને કાંઈ ન થાય બાપાની ગરીબી હોય ને ત્યારે આવું થાય બધું મારા બાપા એક દીના સમયે રાજવંશમાં હોટીના હગણ હાલી મરી દેવી આનો ઇતિહાસ એવો છે છિદ્રાની જગ્યામાં એવો ઇતિહાસ થઈ ગયો છે કે રાજવંશ પહેલાના રજવાડું હતા એને એક હોટીનો ઘા કર્યો ને તા પાંસળી લગાવડી સાંભળી ગઈ મારા બાપ જહલા વૈજ્ઞાની દેવી કાબલ મારા વૈજ્ઞા મારા જહલા જો હોટીના હગડા નો જાવ ને રાજ નો ધૂણાવું ને તો તમને જહલા વૈજ્ઞાની દેવીને કોઈટ લાગી જાય આવો ઇતિહાસ છે જગ્યામાં હવે જો રાજવંશ દરબાર આવા રાજવંશ હોય પેલાના રજવાડું હોય જો ઈ હોટી નો મારી એકતા હોય તો સુરત જાય મુંબઈ જાય કેરી વેચવા જાય બકાલું વેચવા જાય ઈને ગાય કે ઈની ધોલ નો થાપ હું કરીએ કે ઈ મારી માં પાંસડી દગાવડી છે અને જો કોક ધોલ મારી જાય ને બે ધોલ નો હિસાબ નો લઈ જાવ ને તો મને પાંસડી દગાવડી ને કોઈટ લઈ જાય મારી નાય આજુ કરવા ભવાલ ફતક બોલન મારા બાપા મારા બાપ રામનગર ના ધણી મારા શ્યામ પરાના ધણી મારા નાના બસડાની જીવાયું બની ગયું ભોળ્યો હાલ મારા 100 મહિનાના દીકરા હાલ બીવડી જ કેની મારી મારો વેઠિયો બનાવ્યો અને મારા
મારા પતિપ્યા એવડી જગ્યાની મલપા 100 મહિનાનો બાળો તો પકડું પણ જમીન જલેસો જાય તા હુંદી એવડી જગ્યાની મલપા મારા 100 મહિનાના બાલુડા માથે જો અમીનો હોટકા લેવરાયેલો કોઈ એની મલપા ખાડો ડાક પડવા દઉં ને તો મને 5 દિવસ ગાવડીને મને શ્યામપરાના રખાને અને જેને સિક્કો માર્યો જેને કાયદો કર્યો મને રામનગરના રખાને ખોટ લઈ જાય મારી હાય જગ્યામાં કોઈ દદીરા થાય કોઈ દુશ્મન થાય મારી ના જો હવામણ નો ધોકો લઈ હું રામનગર નો રખો હું શ્યામપરા નો રખો આગળ નો હાલું તો મને તાજમ હોય એવડી જગ્યાની મલપા મારો 100 મહિનાનો ડેલે ઢાકેલો બસડો હોય ને અને મારા બસડાને કોઈ જુગની અંદર ક્ષેત્રમાં ઊભો થાવ હું રામનગરનો રખો શીખો મારું હું શ્યામપરાનો રખો કાયદામાં પડીને અને મારી બા પાસડી દગાવડી વચ્ચેની દેવીનો ઝઘડો જામીન બનું અને મારા સિક્કાને કોઈ જુગની માલમાં ખોટો પડવા દઉં અને કરેલા કંકુના અક્ષર કોઈ જુગની માલમાં કાળો ડાઘ પડવા દઉં તો મને શ્યામપરાનો રખાને મને રામનગરના રખાને કોઈ થઈ જાય જય હો દાદા જય હો વાળું કરડો વિહામો અને એક ફેરી જીજી ભાઈ લાઠિયાને લાગ આપ્યો અને બીજા લુકની મલમાં ઝાલા વચ્ચેની દેવી રાજવંશને ધૂણાવ્યું હું પાસડી દગાવડી વાળું કરડો વિહામો ઉગતાની દેવી હું થાકનાથ જો મારો 100 મહિનાના દીકરાને યુડી જીની મલમાં શ્યામપરાની જગ્યામાં આંગળી દોરીને અને સિદ્ધરાની જગ્યામાં બોલતો પાવો ન બનાવી દઉં ને તો મને ઝાલા વચ્ચેની દેવીને કોઈ લાગી જાય कमानी वाली लाई बराबर दिव्या नान बनाया उड़ा मन रखाना वाला लाया लादिया लादी दिगली नो दाबो कार मन वालो लायो मन रखा रखाई देवी सोमय ना बाड़ा ना लई सिद्धरानी जया हाली निगड़ी दीदी बाप थापना भलायू भलायू मरी माँ पासड़ी रावड़ी नाया देवान जी दादा भलायू भलायू मरा
ભરાયું ભરાયું બાપ લાયું ઘણી બધાને મોજ કરાવી છે અને આયા જે 5 રૂપિયા આવે ને મથાવાડાની જગ્યામાં જે રૂપિયો 2 રૂપિયા મારી નાજ વાપરે ને એ આ ઉગતાની દેવીના ધામમાં વપરાવાનો છે મારી નાજ. તનકલાઓ તનકલાઓ હાવર્યો તનકલાઓ હાવર્યો તન દુઃખ વાલું લાગ્યું તન દુઃખની સાયરી તન વાલી લાગી મારી નાયતની મારા બાપ રખાલી. એક તારો મારા બાપા એ રખા તારે અમારી હાર હતી ભળન મારા ધારિયા પવન મારા હીરાગર મોરલા એ મારા બાપ રખા સાંભળ સાંભળ આવા ચોમાહામાં તારો કલાવો તારો રાગ થતો હોય કલાયો રાગ થતો હોય મારા બાપ રખા મારી ઉજળની દેવી મારો વગર એ રૂપિયાનો વકીલ મારા બાપ રખા મારી ઉજળના તન મારી નાચ ના બસડા તારા હાથ માયા મારા બાપ રખા એ મારા સ્વાગત ના રખા મારા બાપ સાંભળ અત્યારે મને યાદ કરું મારા બાપ નારી ના રખા સાંભળ એવડી જગ્યાની મારી પાસે શીબડાના વાળામાં મારી નાચનો વાળો વિયામો બન્યો ને મારી નાચ શીબડાનો વાળો કર્યો તો હે આવો 8 મહિનાનો તહેવાર અને આજી વરસાદ વરસે ત્યારે શીબડાના વાળામાં મારી નાચ શીબડાના વાળામાં મારી નાચ અલૈયો પોકાર કરે ત્યારે રખા દાદા નહોતા આ ત્યારની વાત છે. રખા દાદા હતા પણ આપણે આમ માનતા નહોતા. રખા દાદા તો આ જમીન જલેસો રસાણો ત્યારનો રખા દાદા છે. ગામનું રોખમણું કરે એ રખા દાદા કહેવાય પણ આપણે એને માનતા નહોતા. અને માનતા નહોતા કેમ? કારણ કે દીદેશની ખબર પડતી નથી. કાક મારો બાપ રખો કે કાક મારો બાપ રખો વાર્તા માંડે તો મારા બાપ રખાને માની ત્યારે મારા બાપ રખાએ વાર્તા માંડી અને વશીરામ દાદા ઈ સોગટની ધરતીમાં સોગટની નગરીમાં મારો બાપ રખો હાબદો થયો હાંભળ્યો આ તો માનવો છે ભાવનો એટલે ઘડી ગાવી જેને સમજણ પડતી હોય ને પડે પણ મારા બાપ રખાનું ગાવી મારો બાપ સોગટનો રખો તો સાંભળે મારી નાય મને વશીરામે આવી એ હાલ હતી વાલી લાગી મારો વશીરામ ગયો મને વાલો લાગ્યો સોગટની જગ્યામાં ખોખલી લાકડી લઈને હાબદો થાય ક્યાં જાય શિવમાં શિવડાના વાળામાં જાય મારો બાપ રખો શિવડાનો વાળો આવેલો વશીરામ દાદાએ અને સોગટની જગ્યામાંથી મારો બાપ રખો પગમાં મોજડી હાથમાં ધોકો માથા પાઘડી ઘેરાનું ક્યાર્યું અને ઘેરબત ક્યાર વાળી અને મારો બાપ રખો હાલી નીકળ્યો તો લાવી તો મારી નાચની ખબર કાઢવા તો જાઉં મારી નાચ કેટલામાં છે મને રખાને ખબર તો પડે
રખા દાદા ઉભા રહ્યા કે મારા વચરામ્યા જાગો છો ભૂતો છો કે દાદા નહીં જાગવામાં નહીં હુવામાં અમારો કોણ ધણી કારણ કે આપણા બધા ઢેફાત ભાંગતા હતા સાંભળજો ખરી આપણા વડવાઈ છે ને આપણે તે ઢેફાત ભાંગતા હતા ગામની ગુલામી કરી છે નીંદવાનું ઝાડમાં કપામાં આપણે બધાને કમાણી કરીને આપી છે ઈ મારા બાપ રખાને નહોતું સારું લાગતું કાકી જિંદગી મારી કાઢી વેલ મારી નાચ ગામની પોષાડી રહેશે કે લાઈ તો શીબડાના વાડામાં જાઓ જો હું સોગંદ ન લખો જો મારી નાચ અત્યારે કોકની આશે જીવે છે ને અને કોકને જો મારી કાળી વેલની આશે નો જીવાડું ને અને એમના ઘેરે જો કામ ન કરાવું ને અને એમની વાડીની અંદર જો નીંદાવું નહીં ને તો મને સોગંદના લખાને ખોટ લાગી જાય મારી નાય દુઃખ દુઃખ વાલું મારા બાપ રખા મારા બાપ નારી ના ધણી મારા બાપ રખા અને સોગંદની જગ્યામાં ટૂંકમાં લેવી હવે કારણ કે મારા બાપાને એક મારી એવી આમ છે મારા બાપાને એક વારો દેવો છે ટૂંકમાં લેવી ઘડી સોગંદની જગ્યામાં વચરામ દાદાને મળ્યા શીબડાના વાડામાં તમારા વચરામ્યા આવડી આ જગ્યાની મલમાં જો શીબડાના વાડામાં મળ્યો છો અને સ્વાગતની જગ્યામાં જો તને મળ્યો છો અને ઘેરે ઘેરે મારી કાળી વેલને ન મળું ને પણ દારૂ જુગાર કવા અને કલેશ દારૂ જુગાર કવા કલેશ ઈ સીમાડાની બહાર રાખે અને જો અલંગી બલંગી બંગલા નો બનાવી દઉં ને અને જો મોટર લઈને નો રખડાવું ને તો મને રખા રખાની દેવીને કોટ લગી જાય મારી દારૂ હારો લાગે નહીં મારી નાચ દારૂ થી મારી નાચ ખટી જશે જુગાર થી ઝૂંપડા વેસાય જશે મારા નાના બસડા ક્યાં જશે મને રખાને હારું લાગે આજુ ગાવ છું આજુ ગાવ છું જો દારૂ મારી નાચ પીશે ને તો મારી નાચ ખપી જશે અને એ મારા રખાથી સહન નથી થતું અને જો કદાચ જુગાર રમશે ને તો આવા નાના નાના બસડા હશે ને એના ઝૂંપડા વેચાઈ જશે જુગારમાં આ બધા મારા બાપ રખાના કાયદા છે અને જો દારૂ જુગાર ના કવા જો શિવાળાની બહાર નાખી દો અને જો અત્યારે તળના સમયે હું રખો ન મળું ને તો મને રખા રખાની દેવીને ખોટ લાગી જાય ઓ મારી નારીની જગ્યામાં આમ રખા દાદા મળ્યા છે કેમ મળ્યા છે ઓલા પણ વશીરામ દાદાને મળ્યા અને પછી ડાયરેક્ટ સીધા સોગંદની જગ્યામાંથી રસ્તો પકડ્યો મારા બાપ રખાએ હવે ક્યાં જવું હવે નાનુડા કને જવું પડશે હવે નાનુ દાદા કને જવું પડશે નાનુ દાદા કને જવું પડશે મારો બાપ રખો આવું કે છે તા તો નારીની જગ્યાની મલપા હુકલ બાવળ એ મારા નાનુ દાદા વિશ્વાસી પણ વિશ્વાસી હોય ને એને મારો બાપ રખો મળે ત્યારે નાનુ દાદા ને મારા બાપ રખાએ કીધું કે હું રખો સોગંદની જગ્યામાંથી આવ્યો છું અને નારીની જગ્યામાં નારીનો થઈને પૂંજાવ આવડી જગ્યાની મલપા હું સોગંદની જગ્યામાંથી આવ્યો છું હા મારા દીકરા હું નારીનો રખો થઈને પૂંજાવ જો હોનાની કાંગરી આ ફટી ફટી નો બનાવી દઉં ને તો મને નારીના રખાને ખોટ લાગી જાય મારી અને ના હોનાની કાંગરી છે ઓ તારે હાલમાં તે ઈરાગલ મોલ્લા છે હમા અને હોનાની કાંગરી મારા બાપ રખાએ બનાવી દીધી છે અને મારી નાચનો આશરો એવડી જગ્યામાં બનાવ્યો છે
ગામો ગામ ફરી વળે રામનગર ની જગ્યામાં આવી ઉભો રે મારી નાચનો આશરો બનાવી હવે જો રામનગર ની જગ્યામાં રખા દાદા નો આવ્યા હોય તો આ બે રખા દાદા નો સૂર કેમ થયા અને પણ મારા બાપ જહલા વૈદ્યની દેવીના કમાલ કેમ થયા ને મારા ગુસ્સા દાદાના આજે બોડું નાળિયેર ખાલી ખાધું ને અરે મારી નાચ આવડી જગ્યાની મતલબ જો દારૂ કવા અને જુગાર સીમાડાની બહાર નાખી દે અને જો આયા કાશ્મીરી બંગલા નો બનાવી દઉં ને અને આમ સુરત મુંબઈ સુધી ધણી નો થઈ જાવ ને તો મને રામનગરના રખાને ખોટ લાગી જાય મારી નાચ ગામો ગામ ફરી વળ્યો મારા બાપા નાણ વસરામની દેવી નો આગેવાન બન્યો મારા બાપા ઉકળિયાની દેવી નો આગેવાન બન્યો મારા બાપા શિરિયાની દેવી નો આગેવાન બન્યો ગામો ગામના વડવાની દેવી નો આગેવાન બન્યો મારો બાપ લખો ગામો ગામની જગ્યામાં મારો બાપ રખો ગયો આ બધાની જગ્યામાં મારો બાપ રખો હશે અને બધાના નાના નાના બસડાનો ધણી બન્યો કોઈના બટકું લોટલો ન હોય ને બટકું લોટલો આપ્યો કોઈના ભાગલ સાપરું હોય ને બંગલા આપ્યા કોઈના ગાડી ન હોય ને ગાડી આપી કોઈને દીકરા ન હોય ને દીકરા આપ્યા હવે હું જોતું છું હે કોઈને દેવી ન હોય તો દેવી વાળા કરી દીધા આ મારો બાપ રખો છે મારી નાચ ધનિયા ગરીબી વાલી લાગી મારી વસતી નો માળવો બન્યો મારો બદવાળાનો એ ગામો ગામમાં ખોખલી લાકડી લઈને ફર્યો મારો બાપ લોકો પણ કાયદાનું જેને જેને પાલન કર્યું હોય ને ભુવા હોય પઢિયાર હોય વસ્તી હોય કાયદાનું પાલન કરે તો જ ફાયદો મળે કાકા એક ભાઈ ની ફરમાશ છે આપણે સાયલા રાજા નું ઝીલણિયું ગાવી હે સાયલા નો રાજા એ સાયલા નો રાજા સાયલા નો રાજા અરે ભગલાની દેવી હે સાયલા નો રાજા હે સાયલા નો રાજા હે સાયલા નો રાજા અરે ભગલાની દેવી અરે ઉગતાની દેવી અરે સાયલા નો રાજા અરે સાયલા નો રાજા રે સાયલા નો રાજા રે સાયલા નો રાજા અરે ભગલાની દેવી અરે ભગલાની દેવી